चाल मित्रों हम आप जो एक्जाम्पल नंबर 9 अहियां तुमने જોવા મળશે કે ગણ એ અને ગણ બી આપેલા છે ગણ એ ની અંદર મે અન્ડરલાઈન એટલા માટે કરી છે કે એમાં આપણે થીટા કયા અંતરાલમાં છે એ વેલ્યુ આપણે શોધવાની છે જ્યારે બી માટે આપણે તેમ કરવાનું નથી અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે pi/2 less than or equal to theta less than or equal to 3pi/2 ની વચ્ચે થીટા ની વેલ્યુ છે ઓકે તો સૌથી પહેલા આપણે ગણ એ માટે 2 cos square theta plus sin theta less than or equal to 2 માટે theta ની વેલ્યુ શોધી કાઢી અને બે ગણનો છેદગણ કરીએ તો સૌથી પહેલા 2 cos square theta plus sin theta less than or equal to 2 આપેલ છે આપણે cos square theta નું સૂત્ર જાણીએ છીએ 1 minus sin square theta plus sin theta less than or equal to 2 2 minus 2 sin square theta प्लस साइन थीटा लेस देन ऑर इक्वल टू 2 અહીંયા ડાબા અને જવા બંને બાજુ તમે જોઈ શકો છો 2 કેન્સલ થઈ છે અને આપણી પાસે જે માઈનસ 2 sin² થીટા પ્લસ sin થીટા છે એની આપણે નિશાની ચેન્જ કરી નાખીશું તો 2 sin² થીટા માઈનસ sin થીટા તો હવે અસમતા પણ બદલાઈ જશે અહીંયા મિત્રો 2 કેન્સલ થયા છે એટલે શૂન્ય આવશે આમાંથી આપણે sin થીટા ને કોમન લઈએ તો 2 માઈનસ 2 sin થીટા માઈનસ 1 હવે આમાંથી હું sin થીટા માટે કેવી રીતે એક્ઝામ્પલ ગણું છું એ બરાબર ધ્યાન રાખો ધારો કે sin થીટા બરાબર x લઈ લઈએ ओके तो आपने मल से x 2x माइनस 1 लेट अस देन और इक्वल टू 0 अबे आना पाते आपने x नी वैल्यू 0 ले सका है अने 2x माइनस 1 मते x नी वैल्यू सु दस्ते 1 बाई 2 ये तो मौकी ख्याल आवे तो 2x माइनस 1 इज इक्वल टू 0 तो x इज इक्वल टू 1 बाई 2 હવે આપણી પાસે ત્રણ પ્રકારના અંતરાલ થઈ ગયા હવે અહીંયા મેં 1 અને માઇનસ 1 શા માટે એપ્લાય કર્યું એ તો તમને ખબર જ છે કે સાઇન થીટાનો વિસ્તાર 1 અને માઇનસ 1 ની વચ્ચે છે ઓકે એટલે 1 થી કે માઇનસ 1 થી આગળ કે પાછળ તો જઈ શકાય નહીં ઓકે હવે આપણી પાસે ત્રણ અંતરાલ તૈયાર છે માઇનસ 1 થી 0 0 થી 1/2 1/2 થી 1 હવે આમાંથી ગમે તે અંતરાલની કોઈ બી કિંમત લઈ શકાય चलो આપણે લઈએ 1/2 થી 1 ની વચ્ચેની અંતરાલની વાત કરીએ તો આપણે 1 અહીંયા એપ્લાય કરી દીએ તો આનો આન્સર શું આવશે અહીંયા 1 અહીંયા 1 2 માઇનસ 1 એટલે 1 અને આગળ 1 1 ઇન્ટુ 1 ઇઝ ઇક્વલ ટુ 1 તો 1 જે આન્સર છે પોઝિટિવ છે નેગેટિવ નથી તો આપણને ખબર પડી કે 1 મૂકવાથી 1/2 અને 1 વચ્ચેનો અંતરાલ પોઝિટિવ છે અને ત્યાર પછી માઇનસ અને પ્લસ હંમેશા કોઈ પણ એક અંતરાલને જો આપણે નક્કી કરી દઈએ કે પોઝિટિવ છે કે નેગેટિવ છે એના પછીના અંતરાલ એકાંતર પ્રમાણના નિયમ મુજબ પ્લસ માઇનસ એમ આગળ વધશે તો અત્યારે હાલ આપણી પાસે 1/2 થી 1 અને માઇનસ 1 થી 0 ની વચ્ચે પોઝિટિવ અંતરાલ મળે છે અને એ તમે અહીંયા જોઈ શકો છો આપણો જે મૂળ ક્વેશ્ચન છે એ પણ પોઝિટિવ છે તો આના અનુસંધાનમાં આપણે કહી શકીએ કે x માટે આપણને બે વેલ્યુ મળે છે એક 1/2 કરતા મોટી અને 0 કરતા નાની ઓકે તો sin 1/2 કરતા મોટી પણ અહીંયા sin નહીં લખ્યા જી દોસ્તો આપણે તો x ધારેલ છે તો આપણે લખીશું x માટે પહેલા સમજાવી દઉં તો x ની વેલ્યુ આપણા માટે થશે 0 કરતા નાની અને x ની વેલ્યુ 1/2 કરતા મોટી ઓકે તો હવે આપણે સમજી લઈએ કે x ની વેલ્યુ આપણે લઈ લીધી છે એટલે sin થીટા less than or equal to 0 અને બીજી વેલ્યુ છે આપણી પાસે પહેલા આપણે ચલો sin થીટા greater than or equal to 1/2 હવે આ બંને માટે થીટાની વેલ્યુ શું મળશે હવે અહીંયા દર્શાવવામાં આવે છે કે સાઈન ઋણ છે હવે બરાબર એકમ વર્તુળ હું દોરું છું
એના ઉપરથી આપણો આન્સર તૈયાર થઈ જશે। હવે તમે જોઈ શકો છો 0 π/2 π 3π/2। સૌથી પહેલાની વાત કરીએ, sin θ ρ છે ઓલ s t c, यानी कि साइन नीचे ना बनने चरण में ऋण छे, ऊपर ना बनने चरण में धन छे, अने ऋण छे એટલે આનો થીટા ની વેલ્યુ આપણને મળશે पाई થી લઈ અને અહીંયા સુધી એટલે 2 पाई। क्लियर? ओके, तो થીટા ની વેલ્યુ થઈ ગઈ આપણી પાસે पाई થી 2π ની વેલ્યુ ઋણ માટે। હવે આને માટે વાત કરીએ sin θ is equal to greater than or equal to 1/2। sin 30 ની કિંમત θ is equal to 30, તો sin θ is equal to 1/2 થાય। જો θ ની વેલ્યુ આપણે 30 લઈએ તો એ તો તમને ખબર જ છે, તો 1/2 વેલ્યુ આપણે મળી ગઈ। હવે 1/2 કરતા મોટી કિંમત છે, तो जितनी थीटा की कीमत आ तरफ छे इतनी थीटा की कीमत जो आ तरफ लेवामां आवे तो 150, यानी कि नीचे 0 ग्राउंड थी ऊपर तरफ 30 નો ખૂણો, આ બાજુ પણ 0 ગ્રાઉન્ડ સમજીએ તો ઉપર તરફ જઈએ તો 30 નો ખૂણો, यानी कि पूरे 180 માંથી આપણે 30 માઈનસ કરીએ તો થીટા બરાબર 150। અથવા એવું પણ કહી શકાય કે આ બાજુ 30 છે તો એક્ઝેક્ટ સામેનો પોઈન્ટ પણ 30 જ થાય વર્તુળ પર, પણ અહીંયા આપણો જવાબ પણ છે 5π/6, અને એટલે આપણે અહીંયા થીટા બરાબર લખી શકીશું 5π/6 એટલે 150। તો ત્યાં સુધી અહીંયાથી સ્ટાર્ટ કરી અને અહીંયા સુધી sin θ ની કિંમત 1/3 અથવા 1/3 કરતા વધતી જશે। ઓકે, ઠીક છે। અને હવે આ બંને ગણ એ માટે આપણે થીટા ની વેલ્યુ આપણે પ્રાપ્ત કરી લીધી। હવે આપણે ગણ બી માં એને શોધવાની કોઈ જરૂર નથી। ગણ બી તમે જોઈ શકો છો કે π/2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ થીટા લેસ ધેન ઓર ઇક્વલ ટુ 3π/2, તો એ ક્યાં મળશે આપણને? તો એ અહીંયા મળશે। બરાબર સમજી લેજો, એ π/2 થી 3π/2, સોરી π/2 થી 3π/2, બરાબર ધ્યાન રાખજો, બ્લેક લાઈન બ્લુ લાઈન। હવે આપણે a છેદ b શોધવાનું છે, તો ખાલી આકૃતિ ઉપરથી સમજી શકીએ છીએ। તો જો આ બ્લેક અને બ્લુ આ બંને લાઈન અહીંયા ભેગી થાય છે, એ ભાગને હું રેડ રંગથી દર્શાવી રહ્યો છું, અને બાકીનો ભાગ અહીંયા એ પણ રેડ રંગથી હું દર્શાવી રહ્યો છું, તો આ ભાગ આપણો છેદ ગણ થાય છે। એટલે છેદ ગણ માટે આપણને મળશે એક ઓપ્શન a c b, એમાંથી આપણે જોઈ લઈએ। તો જો π/2 થી સ્ટાર્ટ થયો અને 5π/6 એ પૂર્ણ થાય છે, બંને બ્લુ અને બ્લેક લાઈન બંને એક સાથે જોવા મળે છે, એ π/2 થી 5π/6, તો π/2 થી 5π/6 અહીંયા છે। હવે બીજો જે બ્લેક વાળો ભાગ જોવા મળે છે જે ફક્ત ત્રીજા ચરણમાં છે, એ પાઈ થી 3π/2 છે, એ પણ અહીંયા છે પાઈ થી 3π/2। તો આપણે કહી શકીએ કે આપણો ઓપ્શન એ રાઈટ ઓપ્શન છે। તો આ કોમ્પ્લિકેટેડ એક્ઝામ્પલ કહેવાય, બરાબર સમજી લેજો કે થીટા વેલ્યુ આપણે અહીંયા કેવી રીતે મેળવી અને એ અનુસાર એકમ વર્તુળમાં આપણે કેવી રીતે દર્શાવી અને બી ગણને ખાલી એકમ વર્તુળમાં દર્શાવી અને એનો છેદ પણ લઈ લીધો। ચાલો નેક્સ્ટ।